8:30 बजने आए हैं। वेलकम बैक टू अवर चैनल, मेरे चैनल में आप सभी का हार्दिक स्वागत है। जय श्रीराम, जय श्री कृष्ण, सीताराम, गुड मॉर्निंग दोस्तों। आज 8 तारीख है और हनुमान जी का दिन बोले तो शनिवार है। पल गया है पेपर देने के लिए और अभी मॉर्निंग की शुरुआत में सुबह का अपडेट क्या है देखते हैं। रेखा, गुड मॉर्निंग। यहाँ चाय हो गई है और यहाँ फुदीना ने शुरू करी पाउडर कर दी। तो भाई सो सुगंध स्मेल थी गयो भाई पुदीना ने। वाह वाह वाह, मॉर्निंग में पुदीना ने भाई त्रण पूड़ी लीधी थी अने एनो आटलो पाउडर थयो छे अने जो आवी रीते भरे छे डब्बी में। तो जो भाई हमने तमने 3-4 दिवस पहला ब्लॉग ની અંદર બતાવ્યું હતું કે પુદીનો સુક્યો તો દેખાય અને ભાઈ સ્પેશિયલ પંખો આખી રાત રાખીને સુક્યો છે પુદીનાને એટલે तो अभी रेखा अभी यहाँ डब्बा भर रही है। तो अभी मैं मॉर्निंग का आज जा रहा हूँ हमारे कैलेंडर के पास और आज तारीख है 8 अने आजे लख्यू छे बुद्धिना अतिरेक थी बुद्धिशाली मानस मूर्ख थई जाय छे। तो आमा मने खबर पड़ी नहीं कि बुद्धिशाली मानस बुद्धिना अतिरेक थी एटले वधारे बुद्धि वापरवाथी पण मानस एनी नेनी जाळमां फसाई जतो होय एवुं कंईक समजण छे। मिस मने समजण नथी तो आप लोग मने आ समझावो के आ शू कहवा मांगे छे। तो अभी मॉर्निंग में आज शनिवार है और रेखा मेरा नाश्ता निकल रही है, तब तक मैं जा रहा हूँ हनुमान जी के मंदिर। आज शनिवार है तो जाते हैं दर्शन के लिए। और यहाँ प्रसाद और यहाँ देखो मेरी डिश रेडी हो चुकी है। यहाँ प्रसाद है और यहाँ चाय है और यहाँ रेखा प्रसाद खाते हुई। और अभी मॉर्निंग में मैं मंदिर गया, भाई काफ़ी मज़ा आ गया और हनुमान जी के दर्शन करते ही पूरा दिन की शुरुआत काफ़ी ज़बरदस्त होगी। तो आज का सुविचार क्या है वो ले लेते हैं। आज का सुविचार सुना दीजिए। कीमत पानी की नहीं प्यास की होती है, कदर मौत की नहीं सांस की होती है। प्यार तो बहुत लोग करते हैं दुनिया में, पर कीमत प्यार की नहीं विश्वास की होती है। ये दुनिया और ये संबंध पूरे विश्वास के ऊपर टकता है। तो दोस्तों विश्वास के अलावा इस दुनिया में कुछ नहीं है। बाकी आपका भरोसा करके तोड़ने वाला अक्सर ज़्यादा लोग होते हैं और विश्वास करने वाले काफ़ी कम लोग होते हैं। तो हमेशा दोस्तों दुनिया में ऐसे ही विश्वास करें, पर इस व्यक्ति पर विश्वास करें कि जिसे हम अपनी बातें खोल के करते हैं। तो आज काफ़ी अच्छा सुविचार है, अच्छा लगा तो कमेंट कर दीजिएगा। मॉर्निंग का नाश्ता अभी मैं समाप्त करते ही जाऊंगा शॉप पे, मिलेंगे 12 बजे। लेट्स गो। तो अभी 1:15 बज गया है और यहाँ कुछ सामान रेखा लाई है और मैं और मेरे भाई खाने के लिए आए हैं और रेखा यहाँ काम कर रही है और खाने में है ढोकड़ी गर्मा गर्म। A few minutes later, तो दोपहर का लंच समाप्त करके अभी मैं आया हूँ छत पे और फूल छोड़ को पानी पिलाऊंगा।
तो एक एक करके सब पौधों को पानी मैंने पिला दिया है और काफ़ी अच्छे फूल भी खिले हैं। तो अभी मैं जाऊंगा शॉप पे, मिलेंगे नाइट को। अभी 7:45 बज गए हैं और मैं आ गया हूँ घर पे और मैं ये लाया हूँ ढोल, डमरू भाई। तो फिलहाल अभी मैं आया हूँ खाने के लिए, पापा भी बैठ रहे हैं खाने के लिए। खाने में क्या बनाया है देखते हैं। खाने में बनाई है खिचड़ी, पापा भी बैठ गए। पापा केम से खिचड़ी बहुत फेवरेट ने, कई मजा आवे पापा, बहुत मजा आवे। तो यहाँ पल भाई भी बैठ गई है, रेखा भी बैठ गई है, सब लोग बैठ गए हैं। खाना पीना खत्म करके मैं जाऊंगा नहाने के बाद, कुछ मचाते हैं। तो भाई जमवानू पती गयु है, वासन नो काम चालू है। आज के ओर दिवस बता रहे થોડી કઠણાઈ થઈ છે કેમ, કઈ વાંધો નહીં। તો અત્યારે દોસ્તો એક બધું ઘરનું કામ સમાપ્ત થવા આવ્યું છે અને હું નાઈ ધોઈને રેડી થઈ ગયો છું અને એક ઢોલ વિશે જે વાત કરવાની હતી એ મારી બરાબર રિપીટ કરું। 8:30 થઈ ગયા છે અને રેખા બેસી ગઈ છે સોફા ઉપર, અમારી ન્યૂ સોફા ઉપર। તો ભાઈ શું જુએ છે? કોમેન્ટ વાંચે છે ભાઈ, કોમેન્ટ આપો એને, કોમેન્ટમાં નહીં લખતા। હવે એ તો બધી જૂની કોમેન્ટ હશે, તું જોજે આજની કોમેન્ટ જોવાની હોય તો। દોસ્તો મેં હમણાં વાત કરી કે આ ઢોલમાં થોડું શું છે કે આ ઢોલ વિશે હું જે કહેવા માંગતો હતો ને, તો ઢોલમાં થયું એવું, એક ભાઈ આવ્યો શોપ પર અને લગભગ 7-8-10-12 ઢોલ હતા નાના મોટા બધા। તો એણે પહેલાં લઈને આવ્યા ને એટલે કે ભાઈ ઢોલ લઈ લો એમ। હવે આપણને એમ થાય કે આ ઢોલને આપણે તો વગાડી શકવાના નથી અને ઘરમાં કોઈ નાના બાળકો હોય તો વગાડી શકે, અને એમ બી માથું દુખે બહુ વગાડે ને તો પછી માથું પણ દુખે। તો ભાઈ જો તો આનો ઇતિહાસ એ હતો કે તે ભાઈ મને ખાલી એટલું કીધું ને કે સાહેબ હવારથી ફરું છું પણ બોની નથી થઈ, એટલે મેં ટેલી કર્યું કે ભાઈ સાચું બોલે છે, પણ જોતાં એવું લાગ્યું મને કે એની આંખમાં થોડી માસૂમતા હતી અને એણે એવું કીધું કે મને જરાક તમે ઢોલ લો તો હું કંઈક ખાઈશ, એટલે પછી મને ના રહેવાનું કે નાના મહેનત કરીને કમાઈ છે ને, એટલે મેં પહેલાં એને એમને પૈસાની વાત કરીને કહેતો કે મને કે નહીં નહીં એવી રીતે હું નહીં લઉં। મને ખૂબ જ ગમ્યું એટલે મેં લીધા ઢોલ અને મારી બાજુના 3-4 દોસ્ત દુકાનવાળા લોકોએ લીધા અને તેનો 400-500 રૂપિયાનો વેપાર થઈ ગયો અને ખૂબ જ ખુશ થઈ ગયો, બે હાથ જોડતો ગયો। પણ ભાઈ છે ને, કોઈ પણ માણસને હિંમત આપો અને ભાઈ આવા માણસોને તો ખાસ ધ્યાન રાખજો કે ભાઈ ચોરીને લૂંટફાંટને માંગીને ખાય એની કરતાં મહેનત। આ મટીરિયલ છે ને, આપણે કંઈક લુમ્સના પૂઠા આવે છે ને યાનમાં, એનું એમાંથી એ લોકોએ ચામડાના ઢોલ બનાવેલા છે અને સરસ છે, મેં જોયું ખૂબ જ સરસ વાગે છે। મને તો ફાવતું નથી વગાડતા, પણ ઘરે લઈને આવ્યો ને તો રેખા અને પોલ બે એવું કીધું કે આ ઢોલ લાવ્યા કોની માટે, પછી મેં એમને કીધું કે હું તમને જમી ગારવીને કહીશ। તો ઇતિહાસ એટલો જ, તો ભાઈ ઢોલ વિશે તમને બધાને ખબર પડી કે ઢોલ લેવાની મારી ઈચ્છા નહોતી, પણ માણસની પરિસ્થિતિ જોઈને આપણે એને હેલ્પ કરી છે, આપણે કોઈ ઉપકાર કર્યો નથી। અને એને ભાઈ એના ઘરે પણ નાનું એક બાળક હારે જોડે હતું અને ખૂબ જ સરસ રીતે એનું પણ કામ થઈ ગયું ને ભાઈ, નાના બાળકોને આવી રીતે મહેનત કરતા હોય। ઘણીવાર જઈએ ને તો આપણે કે નાના નાના સાયકલ લઈને કાકા છે, ઘણા લોકોએ તમે જોયું હશે કે ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે માયની, અને સાયકલ લઈને અને પેલું જાડું છે ને શોપ પર, પેલું જાડું નથી આવતું જાડું, હા ઓલી જાડી આવે છે,
તો એ લઈને નીકળે ને અને બિચારા 10-10 રૂપિયા 20-20 રૂપિયામાં આપી દે, આપણને એમ થાય કે ભાઈ કઈ નહીં 3-4-5 આપી દો લો. હાવણી બનાવવામાં બહુ વાર લાગે, બહુ વાર લાગે, પણ અમુક અમુક માણસોને આપણે જોઈએ ને કે ભાઈ ખરેખર નાના માણસોથી આપણે એને લઈએ ને તો ખરેખર લેવું જોઈએ, કંઈક થોડુંક 2 પૈસા કદાચ મળે તો એનો પેટનો ખાડો પૂરાય. તો ભાઈ આવું બધા આવી બધી પરિસ્થિતિ હોય છે, તો કંઈ વાંધો નહીં દોસ્તો, આવું તો બધું જીવન છે, ચાલ્યા કરે. પણ કોઈ નાના માણસને ભાઈ આપણે હેલ્પ કરીશું તો ભાઈ એનું ગુજારણ ચાલે. તો રેખા, હવે એક ભજન આપણે સાંભળવાનું છે અને મોટા ભાઈના ઘરે પણ જવાનું છે. પહેલાં આપણે ત્યાં જવું છે કે ભજન લઈને? જેમ કરવું હોય એમ. આજે ફોનમાં ઊંધી વળી ગઈ છે, શું જોવે છે ખબર નથી. ભજન ગોતે છે? હા, ભજન ગોતે છે. 40ની ઉંમર થઈ છે ને, એટલે હવે 40 ના થયા, બધાને નાનું જ રહેવું છે. આમ જો તો લે પેલી કહેવત છે ને કે કોઈ લેડીઝ હોય, ખાલી કોમેન્ટ માટે વાત કરું છું, કોઈ મનમાં ના લેતા. સ્ત્રીને ઉંમર ન પૂછાય, સ્ત્રીને ઉંમર ના પૂછાય ભાઈ. ત્રણ વસ્તુ આવે છે એ જે હોય, પેલા પણ મારી વાત પેલા હું જે કરતો હતો સાંભળીએ કે ભાઈ આપણે કોઈ વડીલ હોય અને બાય ચાન્સ આપણે એને કહીએ કે માજી આંટી, હું આંટી જેવી લાગું છું, અરે મગજ છટકી જાય છોડે આસમાન ઉપર કે ભાઈ મને આંટી કેમ કીધું, હું ના એવડી લાગું છું. એટલે મેં કીધું આને કે બધાને નાનું જ રહેવું છે, મોટું કોઈને થવું જ નથી. તો બસ દોસ્તો, ઘણી બધી કોમેન્ટ થઈ ગઈ છે અને હવે ફટાફટ અમે એક સરસ મજાનું ભજન લઈ લઈએ છીએ અને જઈએ છીએ ભાઈના ઘરે. આજે કયું ભજન છે તે રેખા સંભળાવે છે, પહેલાં પૂછી લઈએ કયું છે. ધન્ય રે ગોકુળિયો ને ધન્ય રે વનરાવન, ધન્ય રે ગોકુળિયો ને ધન્ય વનરાવન, તો કરી નાખો ધન્ય. જેવું આવડે ભજન સારું ચકાવ. ધન્ય રે ગોકુળિયો ને ધન્ય રે વનરાવન, ધન્ય છે યમનાજી નો આરો રે, અમે ગોકુળ ગયા તા વન રાતે, વન માં મોર પંખી બોલે, વન ધન્ય રે ગોકુળિયો ને ધન્ય રે વન રાવન, વન રાતે વન માં વાલો રાસ રચાવે, ગોપીઓ ને રાસ રમાડે રે, અમે ગોકુળ ગયા તા. ટચલિયા ગળીએ ગોવર્ધન તોડો, ઇન્દ્ર નો ગર્વ ઉતાર્યો રે, અમે ગોકુળ ગયા તા. કાલી નંદરી ને કાંઠે વાલે કાળી નાગ ના થયો, નાગણી ને દર્શન દીધા રે, અમે ગોકુળ ગયા તા. ગોકુળ છોડીને વાલો મથુરામાં આવ્યા, મામા કંસને મારિયા રે, અમે ગોકુળ ગયા તા. વન રાતે વનમાં વાલો કૃષ્ણ જે મળ્યા, ભવના બંધન મળ્યા રે, અમે ગોકુળ ગયા તા. નરસિંહ મહેતાના સ્વામી સ્વામળ્યા, મીરાના ગિરધર ગોપાલ રે, અમે ગોકુળ ગયા તા. ધન્ય રે ગોકુળિયો ને ધન્ય રે વન રાવન, ધન્ય સે યમનાજી નો આરો રે, અમે ગોકુળ ગયા. વેરી નાઈસ, તમે ગોકુળ ગયા તા અને ધન્ય થઈ ગયા. તો દોસ્તો, ખૂબ જ મજા આવીને સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો અને સારા સારા સુવિચાર લખજો તો હું વાંચીને સંભળાવીશ. તો આજે અમારા વ્યુઅર્સ છે ધર્મસિંહભાઈ પટેલ, જેઓએ ખૂબ જ સરસ સુવિચાર લખ્યો છે તો હું વાંચીને સંભળાવું છું. તમારી કિંમત એટલી જ રાખો કે કોઈ ચૂકવી શકે, જો બહુ મોંઘા થઈ જશો તો એકલા થઈ જશો. ખૂબ જ સરસ ધર્મસિંહભાઈ, આવીને આવી કોમેન્ટ રોજ કરતા રહેજો અને સારી કોમેન્ટ જે મારા વ્યુઅર્સ લખશે તે બધી જ કોમેન્ટ હું વાંચીને સંભળાવીશ.
તો બસ દોસ્તો આજ આટલું જ, અને મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ સીતારામ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, બાય બાય.